नमस्कार, विवाद में संवाद नो महाप्लेटफॉर्म एटले बिग डिबेट। स्वागत छे आपनो बिग डिबेट में, हूँ छु आपनी साथे संध्या। तो आज नो चर्चा नो मुद्दो पण आ छे राम भरोसे। आवुं एटला माटे कहेवुं पड़े छे कारण के सुप्रीम कोर्टे एवुं कह्युं छे के बन्ने पक्ष साथे मळी अने आ मुद्दानो हल काढे। माटे सवाल पण आज थई रह्यो छे के शुं कोर्टनी बहार आ मुद्दानुं समाधान थशे अने समाधान कई स्थितिमां थशे, कोना पक्षमां रहेशे आ समाधान। आ सवाल उभो थई रह्यो छे। केन्द्र सरकार बाद उत्तर प्रदेश में भाजपनी स्पष्ट बहुमतीनी सरकार बनी, ते साथे जे राम मंदिर नो मुद्दो सौथी वधु चर्चाई रह्यो छे। 68 वर्ष थी लटकेला राम मंदिर विवाद मुद्दे सुप्रीम कोर्टे आजे एक सलाह आपी, जे बाद राम मंदिर मुद्दे राजकीय चर्चाओ नवेसरथी शुरू थई गई छे। राम जन्मभूमि बाबरी मस्जिद विवाद मामले सुप्रीम कोर्टे बन्ने पक्षकारों ने कोर्ट नी बहार वातचीत थी उकेल लावानुं सूचन कर्युं। राम मंदिर मामला ने धर्म ने आस्था साथे जोड़ायेलो मुद्दो गणावी सुप्रीमे सूचन कर्युं के जरूर हशे तो कोर्ट मध्यस्थता करवा तैयार छे। सुप्रीम कोर्टे बन्ने पक्षकारों ने वातचीत माटे आगामी शुक्रवार 31 मार्च सुधीनो समय आप्यो छे। सुब्रमण्यम स्वामीए कोर्टमां पोतानो पक्ष रजू करता कह्युं के रामनो ज्यां जन्म थयो छे त्यां ज मंदिर बनी शके, मस्जिद तो क्यांय पण बनी शके छे, नमाज तो रस्ता पर पण अदा करी शकाय छे। आ प्रस्ताव मुद्दे मुस्लिम समुदाय सकारात्मक विचार करवो जोईए। विशाल मंदिर मस्जिद के नीचे है और इसीलिए एक मंदिर पहले था, ये बात सिद्ध हो गई। तो ये सारी चीजों को ले करके, और ये भी जब सऊदी अरेबिया और अन्य देशों में, मुस्लिम देशों में मस्जिद को एक नमाज पढ़ने का जगह मानते हैं और नमाज कहीं भी पढ़ा जा सकता है, तो मेरा सुझाव है, मैं नहीं कह रहा हूँ कि ये मान्य सुझाव है, परंतु सुझाव है कि सरयू नदी के उस पार एक मस्जिद बने और यह सारा जो राम जन्मभूमि है वो राम मंदिर के लिए सौंपा जाए। जो कि बाबरी मस्जिद एक्शन कमेटी ना कन्वीनर जफरयाब जिलानी ए कहूं के स्वामी कोई पक्षकार ज नथी, जो सुप्रीम लेखित मां कोई आदेश आपशे तो अमे जरूर विचार करीशुं, परंतु अयोध्या विवाद नु हवे आउट ऑफ कोर्ट सेटलमेंट मंजूर नथी। तो अब चीफ जस्टिस ऑफ इंडिया खुद मीडिएट करें, हमें उन पर भरोसा है। वो कोई टीम नॉमिनेट करें सुप्रीम कोर्ट जजेस की, उन पर भी भरोसा है। वो हियरिंग करें, हम उसके लिए तैयार हैं। लेकिन आउट ऑफ कोर्ट सेटलमेंट के लिए वो हमसे कहेंगे तो हम नहीं जा सकते हैं, और वो उसके लिए कोई ऑर्डर पास करेंगे तो हम उस पर गौर करेंगे आउट ऑफ कोर्ट के लिए। अयोध्या विवाद उकेलवा कोर्ट बहार आ पूर्वे पण नव वखत उच्च स्तरीय प्रयासों थया छे। पांच वडाप्रधानों राजीव गांधी, अटल बिहारी वाजपेयी, मनमोहन सिंह ना प्रयास निष्फळ रह्या छे। आस्थाना मुद्दा ने बन्ने पक्षकारोए प्रतिष्ठानो प्रश्न बनाव्यो छे अने कोई पण पक्षकार जराय झुकवा तैयार नथी, त्यारे कोर्टनो आदेश ज अंतिम विकल्प रहेशे तेवुं हाल तो लागी रह्युं छे। ब्यूरो रिपोर्ट, ईटीवी न्यूज। तो आ मुद्दे विश्व हिंदू परिषद ना गुजरात महामंत्रीए प्रतिक्रिया आपता राम जन्मभूमि पर राम मंदिर अने तेवो संकल्प होवानुं पण जणाव्युं छे। विश्व हिंदू परिषद नो संकल्प छे, साधु संतोना मार्गदर्शन साथे संकल्प छे के आ देशनी अंदर राम मंदिर सोमनाथनी पद्धतिथी बने, संसदमां कानून बने, अने जे रीते साधु संतो ने विश्व हिंदू परिषद संकल्प छे के एनी जे धार्मिक परिक्रमा छे एना अंदर कोई पण बाबर नामनुं स्थान नहीं। तो बन्ने पक्ष साथे मळीने हल करे राम मंदिरनो मुद्दो सुप्रीमनुं आ कहेवुं छे, अने हवे राम भरोसे छे आ मुद्दो एटला माटे कहेवुं पड़े छे कारण के केवी रीते आवशे समाधान। आ पहेला पण घणी वखत चर्चाओ थई चूकी छे, बन्ने पक्ष वच्चे वाटाघाटो पण थई चूकी छे। आ तमाम घटनाक्रमनी वच्चे 68 વર્ષથી આ મુદ્દો લટકેલો છે। એસટીનું કહેવું છે કે મધ્યસ્થતા કરવા માટે પણ તેઓ તૈયાર છે સુપ્રીમ કોર્ટ, તો કોર્ટની બહાર થશે સમાધાન, કેટલા સમયમાં થશે કારણ કે 68 વર્ષ જેટલો લાંબો સમયગાળો પણ નીકળી ગયો છે, ત્યારે આસ્થા કે પછી રાજનીતિનો આ મુદ્દો।
तो मोटा मोटा तज्ञों पण एवुं कही चुक्या छे के धर्म से बड़ी कोई राजनीति नहीं, राजनीति से बड़ा कोई धर्म नहीं। જોઈએ આ ધર્મ સાથે જોડાયેલો મુદ્દો છે, પરંતુ રાજનીતિ શા માટે થઈ રહી છે, આ મુદ્દો એટલા માટે ચર્ચવા જેવો પણ છે। હવે સુપ્રીમે તો કીધું છે કે કોર્ટની બહાર સમાધાન લાવો, બંને પક્ષ સાથે મળીને કઈ રીતે સમાધાન લાવે છે એ મુદ્દે જ ચર્ચા આપણે કરીશું। ચર્ચામાં આપણી સાથે જોડાયા છે, સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે હરેશભાઈ ભટ્ટ, નેતા। હરેશભાઈ, આપનું સ્વાગત છે। આ સાથે જ જગદીશભાઈ મહેતા, વરિષ્ઠ પત્રકાર, રાજકોટથી આપણી સાથે જોડાયા છે। જગદીશભાઈ, આપનું પણ સ્વાગત છે। મુસ્લિમ આગેવાન હાશિમ કુરેશીજી પણ જોડાયા, હાશિમજી આપનું પણ સ્વાગત છે। મુફતી રિઝવાન તારાપુરી અધ્યક્ષ, એઆઈએમસી ગુજરાતના અધ્યક્ષ, તેઓ મુફતીજી આપકા ભી સ્વાગત છે। અને વીએચપી નેતા રણછોડભાઈ ભરવાડ પણ આપણી સાથે જોડાયા છે। રણછોડભાઈ, આપનું પણ સ્વાગત છે, તમામ મિત્રોનું સ્વાગત છે। રણછોડભાઈ, પહેલા આપની પાસે આવીશ, આપની પાસેથી આ મુદ્દાનો હલ હવે કેવી રીતે લાવશો સુપ્રીમ કોર્ટની બહાર? પહેલો મુદ્દો તો જમીનના ટુકડાનો વિવાદ નથી, આ કોઈ પ્રોપર્ટીનો ઝઘડો નથી, આ તો હિન્દુઓની શ્રદ્ધા અને આસ્થાનો વિષય છે, એ કોર્ટના દાયરામાં આવે જ નહીં, પહેલી વાત। મુદ્દો સમાધાનની વાત કરે તો યાદ કરો ને, ચંદ્રશેખરની સરકાર 1991માં આજ બાબરી એક્શન કમિટી અને રામ જન્મભૂમિ ન્યાસની સાથે બેસવાનું થયું। રામ જન્મભૂમિ ન્યાસ અને વિષ્ણુ પરિષદે સંપૂર્ણ પુરાવા રજૂ કર્યા અને એ જ વખતે બાબરી એક્શન કમિટી પીછે હટી ગઈ, હાજર જ ના થઈ। ઓકે, સમાધાનની વાત ક્યાં રહી? મુદ્દો સમાધાન શેનું હોઈ શકે? આ તો ધાર્મિક આસ્થા, હિન્દુઓની શ્રદ્ધાનો વિષય છે અને શ્રદ્ધાને કોર્ટના દાયરામાં લઈને સમાધાનની ભૂમિકા નહીં તો મુસ્લિમો પણ એમ કહે છે કે અમારી પણ આ શ્રદ્ધા નહીં। આ બાબર આ દેશનો લૂંટારો, આ દેશને લૂંટનાર, આ દેશમાં રહેનાર મુસલમાનનો કોઈ પૂર્વજ છે એવું કોઈ પ્રૂફ કરે છે? આ તો અફઘાનમાંથી આવેલો લૂંટારો છે અને એ લૂંટારે આ દેશ પર જે રીતે અત્યાચારો કર્યા છે અને એની મસ્જિદ બનાવવા માટેની જે પ્રકારની વાતો થઈ રહી છે એનો અર્થ એવો થયો કે દેશ માટે કેવા પ્રકારના વિચારો ધરાવે છે? નહીં, આપણી સાથે બે બે મુસ્લિમ આગેવાનો પણ આપણી સાથે જોડાયા છે। મુફતીજી, આપ સહમત હે ઇસ બાત સે? નહીં, ઇસ સિલસિલે મેં તો હમારે ભાઈ સાહેબ જો બાત કહે રહે હૈ કે યે શ્રદ્ધા કા મસલા હૈ, યે તો સબ કે લિયે શ્રદ્ધા કા મસલા હૈ। કેસે શ્રદ્ધા હો સકતી હૈ? શ્રદ્ધા આપ આપ કોઈ હમારે કોઈ ઈમાન કે બારે મેં બાત કર રહે હૈ, જો દેશ કો તોડને, હમારે લિયે તો મસ્જિદ જબ બનતી હૈ, જબ મસ્જિદ કે લિયે જગહ તય હોતી હૈ, વો તો કયામત તક કે લિયે મસ્જિદ રહેગી હમારે લિયે। કહાં મસ્જિદ થી? હમારે લિયે તો બાબરી ધા ક્યા, વો બાબરી ધા 500 સાલ તક ફિર ક્યા થા વહાં પર? બાબરી ધા નહીં, ક્યા થા વહાં? અરે વો તો દેખો, 500 સાલ તક વહાં પર ક્યા થા? દેખો, लखनऊ हाईकोर्ट ने जजमेंट दिया था। लखनऊ हाईकोर्ट ने जियो रिपोर्ट और जो एसआई का जो सर्वे करवाया था पूरे जो भूस्तर विज्ञान को इकट्ठा करके, हाईकोर्ट के सामने जो जितने पुरावे आए, जितना पुरावा थया, ये बधाज राम जन्मभूमि स्थान ना मंदिर ना निकला। अने लखनऊ हाईकोर्टे पण एवुं कह्युं के आ बाबर ने अथवा बाबरे તોડીને, રામ જન્મભૂમિ તોડીને એના ઉપર મલબો બનાવીને મંદિરના અવશેષો મળી આવ્યા છે। હરીશભાઈ, 250 થી પણ વધારે ત્યાંથી મૂર્તિઓ નીકળી છે, જે ઢાંચો તોડ્યો એકચ્યુઅલી આ ઢાંચાને નામ જ ખોટું આપવામાં છે। ત્યાં પણ પેલા રામલલા બેઠેલા જ હતા, વર્ષોથી રામલલા બેઠેલા હતા, ત્યાં આગળ સીતા રસોઈ ના નામથી ત્યાં આગળ એ જગ્યા કહેવામાં આવશે અવશેષો રામ જન્મભૂમિ અવશેષો છે તો સુપ્રીમનો ચુકાદો માનો ને? હા, તો માનો તો એ છે, સુપ્રીમનો હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે, હાઈકોર્ટે કહી દીધું છે ત્યાં જે છે તે રામ જન્મભૂમિ છે અને ત્યાં જ રામ મંદિર બનશે, એ હાઈકોર્ટે આપી દીધું 16 વર્ષ સુધી અહીં અલ્હાબાદ હાઈકોર્ટ સવાલ એવો થઈ રહ્યો છે કે શું સમાધાન જરૂર નથી? હાશિમજી, સમાધાન કયું? સમાધાન કોનું હોય? મિલકત ના ઝઘડા હોય એનું સમાધાન? હાઈકોર્ટ માં ગયો, સુપ્રીમ કોર્ટ માં ગયો, આટલા વર્ષો સુધી સામાન્ય પછી ચુપકી સાધવામાં આવી છે। જી હાશિમજી, આપકા મત ક્યા હૈ? સબસે પહેલે તો યે ચીઝ હૈ કે સ્વામી જી જો એક ઇન્ટરમીડિયેટર કી હૈસિયત સે સુપ્રીમ કોર્ટ મે ગયે, ઉનકા કોઈ લોકસ નહીં હૈ યે મેટર મે, ક્યોંકિ સુપ્રીમ કોર્ટ में जो मैटर है वो इट्स अ पेंडिंग अंडर आर्टिकल 132 ऑफ कॉन्स्टिट्यूशन ऑफ इंडिया इन एपेलेट ज्यूरिडिक्शन। एपेलेट ज्यूरिडिक्शन में कोई त्राहित व्यक्ति इंटरसेप्ट कई रीते करी सके? एक अरे, सवाल हिंदू समाज में कोई त्राहित राम जन्मभूमि मंदिर माटे कोई हिंदू एनी अपील करे कोई त्राहित नहीं, एनो श्रद्धा नो विषय छे। लेट मी कम्प्लीट, कम्प्लीट कर लिए पछी रणछोड़ भाई अपनी पासे पण आवुं छुं। तो एक तो 132 में आ आखी अपील छे अने बीजू के एवी रीते इंटरमीडिएशन जे ઇન્ટર વિનર તરીકે એમને એક એપ્લિકેશન કરી કે આ મુદ્દાને ફાસ્ટ ચલાવો, પછી એમાં સુપ્રીમ કોર્ટનું એવું કહેવું કે આમાં મીડિયેશન, યુ કેન સી ધ વોઇસ રેઝિંગ માય પેનલિસ્ટ ફ્રેન્ડ્સ કે એક પર્ટિક્યુલર કોમ્યુનિટી
અને હું કહીશ કે બંને કોમ્યુનિટી દે આર વેરી એડમન્ટ ઓન ધ ઇસ્યુ. અરે મુસલમાન ક્યુ એડમન્ટ હો રહે હૈ, ઇસકા ક્યા વિષય હૈ? અરે હિન્દુસ્તાન હૈ, ભગવાન રામ કા શ્રદ્ધા કેન્દ્ર હૈ, ઇસલિયે તો એડમન્ટ હિન્દુ હોંગે ને. ઓકે ઓકે, હા તો અબ દોનો કોમ્યુનિટી થી એડમન્ટ હૈ. कौन से फरीक ने, कौन सी पार्टी ने सुप्रीम कोर्ट के ये कहा था कि वी वांट कॉम्प्रोमाइज और वी वांट टू गो फॉर अ मीडिएशन? किसी ने नहीं कहा. तो सुप्रीम कोर्ट ने ये क्यों कहा कि गो इन मीडिएशन? मैं ये समझ रहा हूं कि हमारे जो वाइस प्राइम मिनिस्टर है मोदी साहब, उनका ये बहुत अच्छी एक बड़ी चाल है. वो चाहते हैं कि वीएसपी इनके जो मतलब ये आउटस्पोकन ग्रुप्स हैं, जो राइट विंग्स ग्रुप है, जैसे अभी मेरे फ्रेंड बोल रहे हैं जिस तरीके से, तो उनको खुश करना चाहते हैं. अभी नहीं नहीं, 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 એક વાર એ મુદ્દો પૂરો થઈ જાય તો આ તણાવ ના રહે. એટલા માટે એમણે કહ્યું કે રોજના રોજ એનું હિયરિંગ થવું જોઈએ. આજે 16 વર્ષ સુધી હાઈકોર્ટમાં પડી રહ્યો અને ત્યારથી લઈને અત્યાર સુધી હાઈકોર્ટે જયારે જજમેન્ટ આપ્યું આ જગ્યાએ રામ જન્મભૂમિ છે, ત્યાં આગળ રામ જન્મભૂમિ રહેશે, બીજી જગ્યાએ જગ્યા આપી, એ જગ્યા આપી, એ જગ્યાનું એમણે જજમેન્ટ આપ્યું છે. રામ જન્મભૂમિ માટે એનું જગ્યા નથી આપી, એ તો સ્પષ્ટ કરી દીધું છે, એનું ચુકાદો આવેલો છે. અને જે વાત કહ્યું છે, એડવોકેટ કહે છે કે પ્રાઇમ મિનિસ્ટરની ચાલ છે, પ્રાઇમ મિનિસ્ટરની ચાલ ન હોય, આ તો મુસલમાનોની જે પદ્ધતિ છે રામ જન્મભૂમિ મંદિરને જગાવીને પોતે પોતાની રીતે કહેવાતા બાબરના વંશજો, એ આ ચાલ નથી. આ માત્ર ને માત્ર તમારો આડંબર છે. એટલા માટે આડંબર છે કે અત્યાર સુધીની 1991 થી માંડીને આજ સુધી તમે કયા આધાર ઉપર ભાઈચારાની વાત કરો છો? ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા, ભાઈચારો કોને કર્યો? આ દેશની અંદર જયારે જયારે ભાઈચારાની વાત આવી, લિયાકત આંદોલન વખતે ભાઈચારો કોને કર્યો? આજે ભાઈચારાની વાતો કરો છો તમે, તો કયા સમયે તમે ભાઈચારો ભાઈચારાનો વિષય નથી. આ હિન્દુસ્તાન છે, આ રામ જન્મભૂમિ મંદિર સ્થાન એ હિન્દુઓનું આસ્થા કેન્દ્ર છે. એટલે બાબરના વંશજો હોય એ અફઘાનિસ્તાનમાં જાય અને ત્યાં જઈને તેની મસ્જિદ બનાવે, ત્યાં આ દેશની આઝાદીની અંદર મુસલમાનોએ કુરબાની આપેલી છે. આ દેશના આઝાદીના પહેલા કુરબાનીના બદલામાં તમે બાબરની માંગી રહ્યા છો ને? અરે અમે તો અમે અબ્દુલ ગફાર ખાનને યાદ કરતા કેમ નથી? બાબરને યાદ કરીને તમે તમારી રામ મંદિરને યાદ કરીને તમારી વિચારધારા સ્પષ્ટ કરી રહ્યા છો. આ દેશની અંદર બાબરના ઇતિહાસ જોઈએ, મિલકિયતનો ઝઘડો છે, મિલકતનો ઝઘડો નથી, મિલકિયતનો ઝઘડો છે. અહીંયા મિલકિયતનો ઝઘડો, મુસલમાનો જો આને વાંચતા હોય, મુસલમાનો આને મિલકત ગણતા હોય, તો એનો અર્થ જ એવો થયો કે આ દેશને તોડવાનું ષડયંત્ર છે. આ બાબર આ દેશને તોડવાના ષડયંત્રનો ભાગનો હિસ્સો મીર બાકી આવીને કરે છે. તમારી ભાષાઓ છે કે આ ભાષા નથી, આ વાસ્તવિક છે. તમે આ દેશના પ્રાઇમ મિનિસ્ટરને આપીને આ દેશના પ્રાઇમ મિનિસ્ટરને પણ ચાલમાં ગણતા હોય, તો આ દેશના માટે વફાદાર કરી દે ને સમજો. જી ચલો, વધુ ચર્ચા આગળ આ વિષય માત્ર ને માત્ર હિન્દુઓની શ્રદ્ધાનો વિષય છે, એની આસ્થાનો વિષય છે. અનેક પુરાવાઓ આપેલા છે, અનેક વખત બાબરી એક્શન કમિટી, રામ જન્મભૂમિ ન્યાસ, વિશ્વ હિન્દુ પરિષદ, હિન્દુ સમાજ, કહેવાનો અર્થ એક છે કે જે રીતે પ્રયાગમાં અલ્હાબાદની અંદર 1989ની અંદર મહાકુંભની અંદર સંતો અને હિન્દુ સમાજે જે નિર્ણય કર્યો છે કે આ દેશમાં જે પ્રકારે રામ જન્મભૂમિ સ્થાન ઉપર મંદિર નિર્માણ થવું જોઈએ, કારણ દેશની જનતા શું ઈચ્છી રહી છે. પરેશભાઈ પણ આપણી સાથે જોડાઈ ગયા છે, પરેશ ધાનાણી નેતા કોંગ્રેસ. પરેશભાઈ આપનું સ્વાગત છે. ધર્મ અને રાજનીતિ આ જે મુદ્દો છે તેને કઈ રીતે જોવો જોઈએ, કારણ કે દરેક વ્યક્તિ પોતપોતાની નજરથી જોવે છે આ મુદ્દાને. ઇતિહાસ, હિન્દુસ્તાનનો ઇતિહાસ સાક્ષી છે. રાજના દરબારમાં ધર્મનું આસન પડતું હતું, પણ ધર્મની અંદર રાજનીતિને ક્યારેય અવકાશ હોઈ શકે નહીં. ભગવાન રામ એ હિન્દુસ્તાનની આસ્થાનું પ્રતીક છે. કમનસીબે ભારતીય જનતા પાર્ટીએ એ આસ્થાના પ્રતીકને રાજનીતિના ગંદા કાદવમાં ઘસડવાનું કામ કર્યું અને પ્રયત્ન આજે એના પરિણામે સમગ્ર ભારતની અંદર બે મુખ્ય કોમોની વચ્ચે વૈમનસ્ય પેદા કરવાનું બીજ જો ક્યાંય રોપાણું હોય તો એ
ભગવાન શ્રી રામ જે આસ્થાનો વિષય હતો એને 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 રાજનીતિમાં ખપાવવાનો પ્રયાસ કર્યો. રણછોડભાઈ સાહેબ, આપ જરૂર જવાબ આપજો, કારણ કે આ રાજનીતિનો વિષય નથી. આ આ આ હિન્દુસ્તાનના બહુમતી હિન્દુઓની આસ્થાનો વિષય છે. ઓકે, હું હિન્દુ છું એનું મને ગૌરવ છે, પણ મારો ધર્મ મને બીજા ધર્મનું સન્માન કરવાનું શીખવે જ. ભારતીય જનતા પાર્ટીનું હિન્દુઇઝમ એ બીજાનું અપમાન કરવાની પ્રેરણાનો પાયો નાખનારું છે, ત્યાં વાંધો છે. જી વાંધો, હરેશભાઈ વાંધો અહીંયા પરેશભાઈ ના. હું એક પરેશભાઈની વાત સાથે સંમત એટલા માટે નથી થતો કે પહેલા તો આ ઇસ્યુ જે છે એ ભારતીય જનતા પાર્ટીનો ઇસ્યુ છે જ નહીં, પહેલી વસ્તુ છે. કારણ કે આ આંદોલન એ ભારતીય જનતા પાર્ટીના જન્મ પહેલાનો ઇસ્યુ છે, અને આ આંદોલન 450 વર્ષથી રામ જન્મભૂમિ માટેનું આંદોલન ચાલી રહ્યું છે. એ હોય પણ ચાલતું, બધા જયારે હિન્દુઓ જોડાઈ રહ્યા હોય તો એમાં બધા સામેલ થઈ શકે છે, અને સાથે લડી સાથે રહીને આંદોલન કરીએ. સવાલ હજી પણ એ છે, સવાલ હજી પણ આજે ફરી વખત નહીં બોલું છે. ભટ્ટ સાહેબ, હું બિલકુલ રાજકીય રીતે વાત નથી કરતો. એક જવાબદાર પાર્ટીના કાર્યકર્તા તરીકે હું મારી વાત રજૂ કરી રહ્યો છું. રામલલા મંદિરના દરવાજા ખોલવાનો શ્રેય જો કોઈને જતો હોય તો પૂર્વ પ્રધાનમંત્રી માનની સ્વર્ગીય રાજીવ ગાંધીજીએ રામલલા મંદિરના દરવાજા ખોલ્યા. ત્યારે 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 હિન્દુસ્તાનના મુસલમાનોનો વિરોધ નતો કર્યો. રાજીવ ગાંધી પણ ત્યારે હિન્દુસ્તાનના મુસલમાનોનો વિરોધ નતો કર્યો. એનો મતલબ કે હિન્દુસ્તાનના મુસલમાનોને ભગવાન રામની સામે વાંધો નથી, પણ રામના નામે રાજકીય રોટલા શેકનારી વિચારધારા જે ધૂણા પેદા કરવાનું કામ કરે છે એની સામે જે વિરોધનો વંટો ઉઠ્યો એના પરિણામે આજે સુપ્રીમ કોર્ટે પણ ફરી કેવું પડ્યું કે આના માટે કોર્ટની બહાર સમાધાન ચાલીએ. જગદીશભાઈ મહેતા પણ જોડાયેલા છે. જી હરેશભાઈ, 1984 માં કુટ્યા હતા આમ જુઓ તો વાંક આપણા મીડિયાનો પણ છે. આ આખો ઇસ્યુ જો ધાર્મિક જ છે તો પછી અહીંયા પોલિટિકલ લીડર્સને બોલાવીને કે સોશિયલ એટલે સામાજિક કે કોમી એ બધાના જે પ્રતિનિધિત્વ કરતા હોય એને બોલાવીને ડિબેટ્સ જ્યારે કરતા હોય ત્યારે ઓબ્વિયસલી એ આખો મુદ્દો રાજકીય હોય એવું લાગે. ખરેખર સુપ્રીમ આ મિલકતનો મુદ્દો છે જ નહીં. જો જમીનનો જ મુદ્દો હોત તો આપણા ભારતીય સમાજમાં તો એટલી ઉદારતા છે કે એ સરયુને પેલે પાર પણ આરામથી મંદિરમાં આપણા દેશમાં રોડ રસ્તા નળ ગટર લાઇટ જેટલી સુવિધાઓ પ્રાપ્ત કરવાની હોય છે એમાં અનેક વખત આપણે આપણા ધર્મસ્થાનકોની જગ્યા પણ આપેલી છે. એટલે આ એટલી વાત ખાલી માલિકી જમીનનો નથી, આ કેવળ આસ્થાનો વિષય છે, અને આસ્થા એટલે પ્રમાણિત આસ્થાનો વિષય છે. એટલે આમાં તો ઉદારમન સામા પક્ષ જ રાખવું જોઈએ. સ્વાભાવિક જ છે, મુસ્લિમ સમાજમાં તો એવું કહેવામાં આવે છે જે ધર્મ ચુસ્ત છે એને, અગર કુછ મર્તબા ચાહે તો જા કુરબત પે પીરો કી કઝા કો મિટા કે રખ દેતી હે દુઆએ રોશન જમીરો કી. તમારે જો ધાર્મિક રીતે સૌહાર્દની વાત કરવી હોય તો આ એક ધર્મ સ્થાન તમારું ચોક્કસ છે, પણ ઈદગાહ છે, ત્યાં પૂજા કરવાનું સ્થાન છે, નહીં કે કોઈની દરગાહ. દરગાહ અને મસ્જિદ બંને વચ્ચેનો એક તફાવત છે. દરગાહની અંદર કોઈ સુફી સંત ઓલિયા પુરુષની સમાધિ હોય એ ન હટી શકે, પણ આ પૂજા સ્થળ છે. પૂજા સ્થળ એટલે પ્રાર્થના હોલ. પ્રાર્થના હોલ તો ગમે ત્યાં થઈ શકે, આપણે એને પૂજન વિધિ કરવામાં ના પાડતા નથી. આ સમાજ એમ કે છે કે રામ અહીંયા જન્માતા એટલે એનું મંદિર એ જ સ્થળે શોભે, એ જ સ્થળે હોઈ શકે. એટલે ઉદાર તો સામા પક્ષે રાખવું જોઈએ કે ભાઈ અમને તમે પૂજાની જગ્યા આપો કે સરયુના સામા પક્ષે ગમે ત્યાં અદા કરી શકો છો. આખો ઇસ્યુ જે છે આસ્થાનો છે. ઓકે ઓકે હાશીમજી, આઈ હોપ ધેટ માય ફ્રેન્ડ વિલ નોટ. મોગલની હકુમત ખલાસ થઈ ગયેલી, અને બીચનો ગાળો અને એની પહેલાનો 500 વર્ષ, એ 500 વર્ષમાં આપણા જે હિન્દુ ભાઈઓ છે એમને ખબર નથી કે રામ સાહેબ અહીંયા જન્મ્યા છે, એમને આ મુદ્દો કેમ ન ઉઠાવ્યો.
કેમ એક પાર્ટી જે 1926માં અમલમાં આવી. નહીં નહીં, તમે આ ટેકનિકલ મુદ્દાની વાત, આરએસએસ એટલો છે. આઈ એમ સોરી સર, તમે આમ સો લેટ મી કમ્પ્લીટ સર, કે તમે જે ઇતિહાસની જે રીતે વાત કરી રહ્યા છો એ ઇતિહાસ વ્યાજબી છે નહીં. તમે એવું કહો છો કે 1947માં વિષય 450 વર્ષની અંદર 84 વખત આ સ્થાન માટે લડાઈ થઈ છે અંગ્રેજો બાબર બીજી વાત, તમે એવું બીજું લખનૌ હાઈકોર્ટ નું જજમેન્ટ ને તમે માનો છો કે નહીં? પેલો મુદ્દો એ લખનૌ હાઈકોર્ટ જે જુગાદો આપ્યો છે સાહેબ એ એવી રીતનો આપે છે એઝ ઇફ ધે આર ડિસાઇડિંગ ધ પાર્ટીશન શું. નહીં નહીં નહીં, ઈટ વોઝ નોટ અ ડિસિઝન. નહીં, યુ સી જીઆરઓ રિપોર્ટ છે. નાઉ યુ આર સેઇંગ, નાઉ યુ આર સેઇંગ અવશેષોની વાત કરી રહ્યા છે, અવશેષોની વાત કરી રહ્યા છે. નક્કી કરવામાં આવ્યું ત્યારે પણ આ જ મુસલમાનો એવું કહેતા હતા કે જો કદાચ રામ જન્મભૂમિ સ્થાનના કોઈ પણ અવશેષ નીકળશે તો અમે આ જગ્યા છોડી દેશું. વાસ્તવની અંદર આ સમાધાનનો વિષય નથી. તેમ છતાં વારંવાર આ દેશના હિન્દુઓએ અનેક વખત આ મુસલમાનોને ચાન્સીસ આપેલા છે. એ 100 ચાન્સ નહીં, તો સવાલ એ છે કે સમાધાન આવશે કે નહીં આવે. સવાલ એ છે કે હક છે આ દેશના સંતાન. સુપ્રીમનું કહેવું છે કે કોર્ટની બહાર સમાધાન કરે, જરૂર પડશે તો અમે મધ્યસ્થી કરવા માટે પણ તૈયાર છે. મુફ્તીજી, જો મધ્યસ્થી કરવા માટે તૈયાર હોય સુપ્રીમ કોર્ટ તો શું સમાધાન આવી શકે છે? આપને શું લાગી રહ્યું છે? બંને પક્ષોએ સાથે મળીને ચર્ચા કરવી જોઈએ આ મુદ્દે. હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી અગર આઉટ ઓફ કોર્ટ અગર કોઈ બી ડિસ્કશન થાય છે તો કોઈ બી પક્ષકારો કોઈ બી રિઝલ્ટની ઉપર નહીં પહોંચી શકે. અગર માન લો કે કોઈ વસ્તુની ઉપર બંને પક્ષકારો સંમત થઈ બી જાય છે તો બંને પક્ષકારોની અંદર કોઈને અમુક એવા તત્વો હોય છે જે એને પૂરું નહીં થવા દે અને આ કેસ આવો ને આવો જ રહેશે અને સોલ્યુશન નહીં નીકળી શકે. અને જો સુપ્રીમ કોર્ટ એને જજમેન્ટ આપશે તો બધા લોકોને માન્ય રહેશે, બંને પક્ષકારો એને કબૂલ કરશે. એટલે અમારે તો એ છે કે સુપ્રીમ એ જજમેન્ટ આપે કે અહીંયા રામ મંદિર જ બનશે તો મુસ્લિમો સ્વીકાર કરશે. માનની રબારી સાહેબ ગુજરાત સોમનાથ ની પદ્ધતિથી સંસદમાં કાનૂન બનાવી અને જે આ હિન્દુ સમાજની માગણી છે મુસ્લિમો ન્યાયપાલિકાના નિર્ણયનો આદર કરશે પણ મને સંપૂર્ણ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના લોકો એનો સ્વીકાર નહીં કરે. કારણ કે એના માટે રામ એ આસ્થાનો વિષય નથી, એમના માટે રામ એ રાજનીતિનો વિષય છે. જો આ બાબરી મસ્જિદ નું સમાધાન થઈ જાય તો ભારતીય જનતા પાર્ટી ને મત ભેગા કરવાનું મશીન જે બાબરી મસ્જિદ મંદિર સમજે છે મુદ્દો ખતમ થઈ જાય. હું ફરી વખત કહું છું કે અયોધ્યાની અંદર રામ મંદિર બનાવવાની વાત ભારતીય જનતા પાર્ટીના લોકો કરે. ગઈકાલે સીજી ગઈકાલે ગુજરાતની મંદિરોને મશીન છે ગુજરાતના ગામડામાં રામ મંદિર છોડે ઇલેક્ટ્રોનિક મશીનથી ઝાલરો અને નગર અવગણવા પડે છે અને અમે અયોધ્યાની અંદર રામ મંદિર બનાવવાની વાત કરે. હું તો ભાજપના મિત્રોને વિનંતી કરું કે જો રામનો તમે આસ્થાનો પ્રતિ માનતા હો તો ગામડા છોડે રામજી મંદિર પા ઓકે આપણે આ ટેકનિકલ પોઈન્ટ છે એને ઓકે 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 ઝાલરો ઠીક છે હરેશભાઈ ભાઈ ભાઈ પણ એમણે આ મુદ્દાને હું પણ એ વાત સાથે સંમત છું કે ભગવાન આસ્થાનો વિષય છે. આ ગુજરાત ની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, આપના સ્વપ્નાઓનું રામ રાજ્ય છે. ગઈકાલે ટીવી ટાવર રોડ ઉપર મેમનગર રોડ ઉપર
पोलिस नी सुरक्षा मा मंदिर ने तोड़वा मा आवी रह्यु तू अहियां तमे मंदिर तोड़ो छो तमारी सरकार मंदिरो तोड़े आप एक क्यों के आ तमारा सपना ना राम राज्य मा केटला मंदिरो आ भारतीय जनता पार्टी नी सरकारे पोलिस मशीनरी नी निगरानी मा तोड़ा अहियां तमे मंदिर तोड़ो छो अयोध्या नी अंदर मस्जिद तोड़ो छो ओके ओके परेश भाई आज ये दृश्य टीवी स्क्रीन पर है एक मिनट परेश भाई परेश भाई आज ये दृश्य एक मिनट आज ये दृश्य छे अडवाणी जी अने योगी जी ना आ दृश्य जोईने आपने शू कमेंट याद आवे एक मिनट आउ छू रणछोड़ भाई परेश भाई पास एक कमेंट ले कमेंट लेवू छे कमेंट लेवू छे एक मिनट आ दृश्य तुम्हारो सहकार छे भारतीय कांग्रेस सोमनाथ मंदिर सरदार वल्लभभाई पटेले बनायू भगवान राम ना नामे मात्र राजकीय रोटला शेकवानु काम करी रही छे भगवान राम मां एमने आस्था नथी અને જો ભગવાન રામમાં આસ્થા હોય તો હું ભાજપના મિત્રોને વિનંતી કરું છું કે ભગવાન રામ તો ત્યાગની મૂર્તિ હતા એમણે રાજપાટ છોડ્યા હતા અને તમે રાજપાટ મેળવવા માટે ભગવાન નામનો જ્યારે પણ ચૂંટણીઓ આવે એનો ઉપયોગ કરો છો અને જ્યારે ચૂંટણીઓ પતે એટલે ભગવાન રામને તમે રેઢા મૂકી દો ઓકે ઓકે મારે હાશીમજી પાસેથી આને હાશીમજી પાસેથી આ મુદ્દાને મારે એક પોઈન્ટ સમજવો છે હાશીમજી આપ વકીલ ભી હે વકીલની રીતે હું સમજવાનો પ્રયત્ન મુસ્લિમ આગેવાન તરીકે આપ ન બોલતા વકીલ તરીકે આપ બોજો કે સુપ્રીમ કોર્ટ આ ઓબ્ઝર્વેશન આ ઓર્ડર નથી ઓબ્ઝર્વેશન છે કારણ કે ઓવેશીજીએ પણ આ વાત કરી છે કે આ ઓર્ડર નથી ઓબ્ઝર્વેશન છે શું આ પ્રકારનું ઓબ્ઝર્વેશન ક્યારે સુપ્રીમ પાસેથી આવ્યું છે અને આવા આ આવા સેન્સિટિવ ઇસ્યુ પર એ જ વસ્તુ કહેવા માંગુ છું કે ખરેખર ઇટ્સ નોટ અ મેન્ડેટ ઓર ડાયરેક્શન એનીથિંગ બટ ઇટ્સ જસ્ટ સજેશન બાય ધ અપેક્ષ કોર્ટ કે ભાઈ આ જે મુદ્દો છે એમાં જો અને ખાસ કરીને મેં તમને જે પહેલા કીધું એ પ્રમાણે કે ઇટ્સ અ એપેલેટ જ્યુરિડિક્શન આ કંઈ રીટ પિટિશનમાં નથી કે રેફરન્સમાં નથી પણ આ એક એપેલેટ જ્યુરિડિક્શનમાં જ્યાં અપીલ પેન્ડિંગ છે એક હાઈકોર્ટથી ત્યાં અને એક નહીં ત્રણ ત્રણ લિટિગેશન ક્રિમિનલ પણ ત્યાં પેન્ડિંગ છે જેની ઉપર અડવાણીજીને ડિસ્ચાર્જ કરવામાં આવે એ પણ વસ્તુ ત્યાં અંડર ચેલેન્જ છે તો આ બધી વસ્તુને લઈને હવે આ જે એવી રીતનું જે મીડિયેશન માટેના જે કેસીસ રિફર થતા હોય છે તો આઈ એમ ફર્સ્ટ ટાઈમ હિયરિંગ લાઈક સચ અ ડાયરેક્શન ફ્રોમ ધ સુપ્રીમ કોર્ટ પણ આમાં તો જ્યારે કોઈ પાર્ટી એપ્લિકેશન કરે કે વી આર રેડી ફોર દિસ કાઇન્ડ ઓફ કોમ્પ્રોમાઇઝ ઓર સેટલમેન્ટ તો મીડિયેશનને રિફર કરવામાં આવે હવે આપણે સમજી લઈએ કે સપોઝ સુપ્રીમ કોર્ટે આ મેટર ત્યાં રિફર કરી કોઈ કે એવી રીતનું સજેશન મૂક્યું તો આ આપણા જે બંને ફરીક છે બંને જે પાર્ટીઓ છે એમાં ખાસ કરીને જે હાશીમ અન્સારી મોહી અખાડા એ પાર્ટી છે કે એમાં નિર્મોહી અખાડા અને પછી ખાસ કરીને વકફ બોર્ડ થી આ પાર્ટી છે હવે જો આ પાર્ટી છે ત્રણ આ લોકો જો સાથે સમાધાન કરવા બેસે તો સવાલ એ છે કે વેધર ધીસ થ્રી પર્સન્સ આર રિપ્રેઝેન્ટિંગ ધ હોલ નેશન ધ એન્ટાયર કોમ્યુનિટી મુસ્લિમ એન્ડ ધ હિન્દુ નો હવે આ જે આ તમારી સામે અમારી સામે જે પક્ષ છે ખાસ કરીને પર્ટિક્યુલર રાઇટ વિંગ પાર્ટીઓ આ એક મુઠ્ઠીભર લોકો છે મારી સામે બીજા કોંગ્રેસના માન ઉપર બેઠા છે એ પણ હિન્દુ છે એ પણ હિન્દુ છે સમજો સમજો દે આર બિહેવિંગ સેન્સિબલી અને ખાસ કરીને રાષ્ટ્રપતિએ ખાસ કરીને પ્રચાર પ્રસાર કર્યો છે કે હિન્દુ હોવું હોય તો એનું સર્ટિફિકેટ લેવા ભાજપની કાર્યાલય પડે ભાજપની કાર્યાલય અમે જઈએ તો જ હિન્દુ ભાજપની વિરોધમાં અમારી વિચારધારાને અમારા વિચારોને રજૂ કરીએ તો આખું સિટીઝનશીપનું ભારતીયતાનું નવું સમીકરણ આખું નવું સમીકરણ ઊભું કર્યું કલ્ચરના નામ ઉપર આખા હિન્દુઇઝમને લઈ આવ્યા કલ્ચરના નામ ઉપર અને ભારતીયતાના નામ ઉપર જો કોઈ પણ કોઈ બોલે તો એ સામે દેશદ્રોહી થઈ જાય છે એન્ટી સોશિયલ થઈ જાય છે રામનો વિરોધ કરો રામનો વિરોધ પ્રશંસા કરો રામનો વિરોધ તમે કરી રહ્યા છો તમે ઉભા થઈને રામલલ્લાની મૂર્તિ અંદર છે અને તમે એને મસ્માર કરો છો મંદિર તમે તોડી રહ્યા છો તમે પોતે રામની મૂર્તિ અંદર છે તમે મંદિર તોડી રહ્યા છો ભગવાન મૂર્તિ કાઢી લીધી હવે મૂર્તિ કાઢી લીધી તો એ નો મોરે મંદિર મૂર્તિ કાઢી લીધી એમને કબૂલ કર્યું મૂર્તિ કાઢી લીધી હવે પછી પાછી મૂકી તે ટ્રેસ પાસ થયું પાછું ટ્રેસ પાસ સેકન્ડ ટાઈમ ટ્રેસ પાસ 47 ટ્રેસ પાસ 1992 ટ્રેસ પાસ સેકન્ડ ટાઈમ ટ્રેસ પાસ તો ટ્રેસ પાસ ચાલે બે ઘરની અંદર પ્રવાસ છે
સવાલ એ છે નિર્માણ કરતા તમે તમારું ઘર કેવું કાઢી લીધું નિર્માણ કરો મૂર્તિ કાઢી લીધી ઓકે તમે સાંભળો પાછી મૂકી તમે મને હરવો તમે દરેક વ્યક્તિનો પરસેપ્શન આ વ્યક્તિ પોતાના પરસેપ્શન પ્રમાણે જવાબ આપી રહી છે હા ઓકે ઘરની બહાર નીકળો છો તમે નવ મુજી મનાવી શકો છો એના વગર નવ મુજી આ સો કોણ અહીંયાથી રણછોડભાઈ અહીંયાથી જ ખ્યાલ આવે છે કે શું આ આ બંને આ સમાધાન સમાધાન કેવી રીતે આવશે આ ડિબેટ પર જ ખ્યાલ આવે છે કે સમાધાન નહીં આવે આ કેવી રીતે આવશે સમાધાન કે આજે મકાન તમે નવું મકાન બનાવતા હોય તો તમે ઘરની અંદર બેસી રહીને એ મકાન તોડીને નવું ના બનાવી શકો અને સમાધાન લાવવાના પ્રયાસો થઈ રહ્યા છે અહીંયાથી પણ સજેશન્સ આવી રહ્યા છે કેવી રીતે સમાધાન લાવી શકાય હરેશભાઈ આપની પાસે આવો આપની પાસે પૂછવા ઈચ્છીએ છો કે સમાધાનનો આપણી પાસે શું ફોર્મ્યુલા છે એ સમાધાન તો જ્યાં સુધી બંને પક્ષો બેસવા તૈયાર જ ના થતા હોય ત્યાં સમાધાનની વાત જ નથી આવતી નહીં સુપ્રીમ કોર્ટે એમ કહ્યું કે બે બેસવા જાઓ ભૂતકાળની અંદર આવા પ્રયત્નો થયા છે પણ ક્યારેય બંને પક્ષો બેસવા તૈયાર જ નથી કારણ કે જેનું છે જ નહીં એ માગણી કરે થાય છે કે સમાધાન મારે એક જ સવાલ બંને મહાનુભાવો માનની રબારી સાહેબને ભરવાડ સાહેબને રણછોડભાઈને હરેશભાઈને પૂછવો જ આ દેશની અંદર લોકશાહી સ્થાપિત કરવામાં ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ બધાએ જયારે ભારતીયતા સ્વીકારી અને અંગ્રેજો સામે લડાઈ લીધી ત્યારે આપણી આઝાદી આવી લોકતંત્રની સ્થાપના થઈ અને એ લોકતંત્રની અંદર ન્યાયપાલિકા એનું બધા જ આપણે સૌ સાથે મળીને સન્માન કરવું જોઈએ મારે બંને મિત્રોને પૂછવું જ કે સુપ્રીમ કોર્ટ જે કાંઈ નિર્ણય આપે એ નિર્ણયને તમે સ્વીકારો જ કે કેમ એમણે લોકશાહી ભારતની અંદર ન્યાયપાલિકાના નિર્ણયને પણ સ્વીકારવાની સંમતિ બતાવતા નથી એનો મતલબ એવો થયો કે તેઓ ભગવાન રામને અયોધ્યાની અંદર બેસાડવા માંગતા નથી ભગવાન રામને અયોધ્યાના નામે ઉભા રાખી અને રાજકીય રોટલા શેકવા માંગે મારી બેન બહુ સ્પષ્ટ વાત છે કે ભગવાન રામના નામમાં એટલી તાકાત હતી કે ભગવાન શ્રી રામના નામે પથ્થર ઉપર રામ જય શ્રી રામ લખીને પથ્થર નાખ્યા પથ્થર પણ દરિયામાં તર્યા હતા તો આ રામના નામે જો પાણા તરતા હોય તો રામના નામે ભાજપના પાણા માણસો જરૂર તરી ગયા છે રામની અંદર ભાજપને ભગવાન રામના નામે માત્ર રાજકીય રોટલા શેકવાનું ષડયંત્ર ભારતીય જનતા પાર્ટીનું અયોધ્યાની અંદર રામ મંદિરનું સપનું છે અને એ ક્યારેય પૂરું થવા દેવા માંગતા નથી જો અયોધ્યાની અંદર આ રામ મંદિરનો મુદ્દો બાબરી મસ્જિદનો મુદ્દો એનું સમાધાન કદાચ કોર્ટની બહાર પણ થશે તો આ ભાજપના મિત્રો એ સમાધાન થવા દેવાના નથી કારણ કે આ મુદ્દાનું સમાધાન થશે તો ભાજપને રાજકીય રોટલા એ પ્રમાણે રાજકીય રોટલા શેકવાનો આ મુદ્દો નથી આ આખા હિન્દુસ્તાનના તમામ હિન્દુઓના અને તમામ આ દેશમાં વસતા લોકોની રણછોડભાઈએ કીધું કે આસ્તો છે તમે મને સાંભળો તમે ગેરસમજ છે એક તો આ શ્રદ્ધાનો વિષય છે કોર્ટનો વિષય નથી ભાઈ શ્રી પરેશભાઈએ કહ્યું જે રીતે મુસલમાનોની ફેવર કરી રહ્યા છે સાહાબાનો કેસને યાદ કરો સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ હતો ઉકેલ જેવી રીતે સોમનાથ મંદિરનું નિર્માણ થયું આ દેશમાં સરદાર વલ્લભભાઈ પટેલ અને તત્કાલીન રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર બાબુએ જે રીતે સંસદમાં કાનૂન લાવીને જે રીતે આ દેશનું શ્રદ્ધા કેન્દ્ર સોમનાથનું નિર્માણ કર્યું એ જ પદ્ધતિથી રામ જન્મભૂમિ મંદિરનું નિર્માણ કરે એક વાત મસ્જિદ બનવી જોઈએ સાથે બીજી વાત બાબર જે પ્રકારની પ્રકૃતિથી વિરોધો વ્યક્તિ હતો આ દેશના તોડવાની જેની ચેષ્ટાઓ કરી છે અને જે દેશને નુકસાન કર્યું છે એ બાબર નામની કોઈ ચીજ હિન્દુસ્તાનમાં નહીં બીજી વાત ધાર્મિક અયોધ્યાની 84 કોશી પરિક્રમા છે ત્યાં કોઈ પ્રકારની નવી મસ્જિદ નહીં આ પ્રયાગના કુંભમાં 1989 ની અંદર જે ધર્મ સંસદ મળી ત્યારથી નક્કી કરેલી વાત છે બીજી વાત એ કોર્ટની વાત કરે છે તો લખનૌ હાઈકોર્ટે જે રીતે જજમેન્ટ આપ્યું કે જીઓનો એસઆઈનો સર્વે
એમણે નક્કી કર્યું ત્યારે મુસલમાન ભાઈઓ એવું કહેતા હતા કે આ જગ્યા ઉપરથી કોઈ પણ હિન્દુ મંદિરના અવશેષો નીકળશે તો અમે સ્થાન છોડી દઈ અને આ હિન્દુઓને સોંપશું. પહેલી વાત એ સુપ્રીમમાં કેમ ગયા? જો લખનૌ હાઈકોર્ટે ચુકાદો આપ્યો કે આ સ્થાન એ હિન્દુઓનું ધાર્મિક સ્થાન છે. બીજી વાત, એવી જ રીતે ક્યારે છટક્યા? 1991 માં બાબરી એક્શન કમિટી રામ જન્મભૂમિ ન્યાસની સાથે બેઠાડા, ત્યારે બાબરી એક્શન કમિટી અને રામ જન્મભૂમિ ન્યાસે જે રીતે પ્રૂફ એકત્ર કરીને જયારે રજૂ કર્યા એ જ બાબરી એક્શન કમિટી ઉપસ્થિત નહીં રહી. કોના આધાર ઉપર કરવાનું? બીજી વાત, સ્પષ્ટ વાત, કોઈ કોઈ ધાર્મિક આસ્થાનો વિષય હોય કોર્ટ આવી શ્રદ્ધામાં બાબતમાં ક્યારે? એને તો સૂચન કર્યું છે, એનો જજમેન્ટ નથી. તમે જે રીતે કહી રહ્યા છો એ રીતે સમાધાન મુશ્કેલ છે. સમાધાન કોનું હોઈ શકે? તમે તલાક બાબતના સુપ્રીમ નું નથી માન્યા, કહેવાનો અર્થ નહીં માનવાના નથી, એવું નહીં. આ વિષય તમે જો એ બાબતે પરેશભાઈ ધાનાણી ને વિનંતી કોંગ્રેસના બધા જ લોકોને કે સંસદની અંદર કાનૂન પાસ કરવા માટે પહેલો પ્રસ્તાવ મૂકે. બીજું, ભાઈશ્રી વકીલ સાહેબ જે રીતે શરૂઆત જ કરી, આ સૂચન કોણે કર્યું છે? બેન, સુપ્રીમ કોર્ટે, કે ભાઈ સમાધાનની ભૂમિકા આવે. એમનું પહેલું સ્ટેટમેન્ટ હતું કે આ દેશના પ્રાઇમ મિનિસ્ટરની ચાલ છે, એનો જ અર્થ બતાવે છે કે કોઈ પણ પ્રકારની માનસિકતા વિકૃત ધરાવનાર આ સમાધાનનો વિષય નથી, શ્રદ્ધાનો વિષય છે. આ બાબતમાં ક્યારે આ દેશનો હિન્દુ સમાજ સંતો જે પ્રકારે નક્કી કર્યું છે એ થવું જોઈએ. જી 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 મુફ્તીજી, મારું મને એવું લાગે છે કે સુપ્રીમે જે સુઝાવ આપેલો છે તો સુઝાવ આપ્યો છે તો કોઈ બી પક્ષકારે એને ડાયરેક્ટલી રિજેક્ટ ના કરી દેવું જોઈએ, એક વધારે ટ્રાય લેવી જોઈએ બંને પક્ષકારોને. મુસ્લિમોની ઉદારતા હશે અગર મુસ્લિમો ડિસ્કશન માટે બેસે. મુસલમાનોએ તો તજરબો કરી લીધો છે કે 2010 ના આસપાસ બધી બહુ રાઉન્ડ ચાલ્યા ડિસ્કશનના, પણ કોઈ એનું સોલ્યુશન નીકળ્યું. પણ તે છતાં બી માનું એવું છે કે અત્યારે લેટેસ્ટ જે સુપ્રીમે સુઝાવ આપેલું છે પાછા બંને પક્ષકારોને એક વખત ટ્રાય કરવી જોઈએ અને પછી સુપ્રીમ ઉપર છોડી દેવું જોઈએ. સમાધાન માટે બેસવું જોઈએ. સમાધાનનો સવાલ એવો છે કે સૌથી પહેલા તો આપણે જે અમારા અમારી કોર્ટ પ્રોસિજરમાં જે પણ કોઈ ઇન્ટરેસ્ટેડ વ્યક્તિ હોય કેસ ના ચલાવી શકે. આપણે અહીંયા જેવી રીતે કહી રહ્યા છે કે આસ્થાનો સવાલ છે એટલે હિન્દુ અને મુસ્લિમ જસ્તો હોવા જ ન જોઈએ. જો એ હોય તો આસ્થાનો સવાલ કોર્ટે કીધા બાદ પણ કોર્ટ આઉટ ઓફ કોર્ટ કેવી રીતે આ સેટલમેન્ટ થશે? આપણી પાસે સમયનો ભાવ છે, સોરી પરેશભાઈ, આપણી પાસે સમયનો ભાવ છે માટે આ ચર્ચાને આપણે અહીં જ રોકવી પડે છે. આપ સૌનો આભાર અમારી સાથે આ ચર્ચામાં જોડાવા બદલ. કોઈ જી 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 કોઈ મઝહબ સે તોલ રહા હૈ, કોઈ મિલકત સે તોલ રહા હૈ, જોવાનું એ રહે છે કે હા હવે આ મુદ્દે સમાધાન કેવી રીતે આવે છે. આઉટ ઓફ કોર્ટ સેટલમેન્ટ જોઈશું, સમય બતાવશે. અત્યારે સમય થઈ ગયો છે રજા લેવાનો. નમસ્કાર.